નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અગાઉના લેક્ચરમાં આપણે ઉત્તર ભારતના રાજ્યવંશો તેમાં માળવાનું પરમાર રાજ્ય અને સાંકભરીનું ચૌહાણ કે ચાહમન રાજ્ય વિશે શીખી ગયા. હવે આપણે ગુજરાતના સોલંકી રાજાઓ અને ચાવડા વંશ વિશે શીખીશું. તો ચાલો આજે આપણે શીખીએ સોલંકી રાજાઓ અને ચાવડા વંશ. તે જ રીતે ગુજરાતના સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહની રાજકુંવરીના લગ્ન ચૌહાણ વંશના અણરાજ સાથે થયેલા. બરાબર, તો કે ગુજરાતના સોલંકી રાજા કોણ હતા? સિદ્ધરાજ જયસિંહ. તેની રાજકુંવરી એટલે કે તેની દીકરી પુત્રી, તેના લગ્ન કોની સાથે થયા? તો કે ચૌહાણ વંશના અણરાજ સાથે થયેલા. તો કે આ અણરાજ અને સિદ્ધરાજ જયસિંહની પુત્રીનો પુત્ર હતો સોમેશ્વર ચૌહાણ. બરાબર બાળકો, કારણ કે સિદ્ધરાજ જયસિંહની દીકરીના લગ્ન અણરાજ સાથે થયેલા, એટલે કે અણરાજ અને તેની દીકરીના પુત્રનું નામ શું હતું? તો કે સોમેશ્વર ચૌહાણ. તે ગાદી આવે છે ત્યાર પછી એ સોમેશ્વર ચૌહાણનો પુત્ર પૃથ્વીરાજ ત્રીજો તે ગાદીએ આવ્યો હતો. આ પૃથ્વીરાજ ચૌહાણે ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે. બરાબર બાળકો, ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન કોણ ધરાવે છે? તો કે પૃથ્વીરાજ ત્રીજો. તો કે ઈસવીસન 1191માં થાણેશ્વર અને કરનાલ વચ્ચે આવેલા તરઈના મેદાનમાં. બરાબર બાળકો, અહીં ધ્યાન આપો કે ઈસવીસન 1191ની સાલની અંદર થાણેશ્વર અને કરનાલ તેની વચ્ચે આવેલું છે તરાઈનું મેદાન. બરાબર, તો કે એની અંદર શાહબુદ્દીન ઘોરી અને પૃથ્વીરાજ ચૌહાણ વચ્ચે યુદ્ધ થયેલું. બરાબર, તો કે શાહબુદ્દીન ઘોરી અને પૃથ્વીરાજ ચૌહાણ વચ્ચે યુદ્ધ થયેલું. આ યુદ્ધની અંદર શાહબુદ્દીન ઘોરીની હાર થયેલી. બરાબર બાળકો, અહીં તરઈનું પહેલું યુદ્ધ થાય છે. બરાબર, તો કે કઈ સાલની અંદર? તો કે ઈસવીસન 1191માં તરઈના મેદાનની અંદર શાહબુદ્દીન ઘોરી અને પૃથ્વીરાજ ચૌહાણ વચ્ચે યુદ્ધ થાય છે અને તેનું પરિણામ શું આવે છે? તો કે શાહબુદ્દીન ઘોરીની હાર થાય છે. આ બાજુ શાહબુદ્દીન ઘોરીની હાર થાય છે, તેથી એ બદલો લેવા માટે ઈસવીસન 1192માં ફરીથી તરઈના મેદાનમાં એટલે કે તરઈનું બીજું યુદ્ધ, તો કે તે શાહબુદ્દીન ઘોરી અને પૃથ્વીરાજ ચૌહાણ વચ્ચે થાય છે અને તેની અંદર પૃથ્વીરાજ ચૌહાણની હાર થાય છે. તેથી દિલ્હીના તખ્તા પરથી મુસ્લિમ સત્તાનો ઉદય થયો. એટલે કે અહીં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ ગઈ એટલે દિલ્હીની ગાદી ઉપરથી મુસ્લિમ સત્તાનો ઉદય થયો. આથી તરઈની લડાઈ ભારતીય ઇતિહાસમાં સીમા ચિહ્નરૂપ ગણાય. રાજપૂત યુગમાં ગુજરાતના શાસકોનું વિશેષ સ્થાન છે. 8મી સદીમાં ગુર્જર પ્રતિહારોનું રાજ્ય હતું. તો કે 8મી સદીમાં કોનું રાજ્ય હતું? તો કે ગુર્જર પ્રતિહારોનું રાજ્ય હતું. તો કે 8મી સદીના મધ્યમાં ઈસવીસન 756માં સરસ્વતી નદીના કિનારે. બરાબર બાળકો, ઈસવીસન 756માં સરસ્વતી નદીના કિનારે વનરાજ ચાવડાએ અણહિલવાર પાટણની સ્થાપના કરી. બરાબર, તો કે વનરાજ ચાવડાના પિતા હતા જય સિકરી. તો કે જય સિકરી એક યુદ્ધમાં વીરગતિ પામે છે. તો કે એનું રાજ્ય એ ગુમાવી દે છે. તો કે પિતાનું રાજ્ય પાછું મેળવવા માટે વનરાજ યુદ્ધ કરે છે. તો કે આ યુદ્ધની અંદર તેનો મિત્ર અણહિલ ભરવાડ તેને મદદ કરે છે. એટલે કે તેના બાળ મિત્ર અણહિલ ભરવાડના નામ ઉપરથી વનરાજ ચાવડાએ નવીન નગર વસાવ્યું, તેનું નામ આપ્યું અણહિલવાડ પાટણ. આ સમયે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ચાવડા વંશના શાસકો હતા. બરાબર, તો કે તે સમયે કયા? તો કે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ચાવડા વંશના શાસકો હતા. કઈ કઈ જગ્યાએ? તો કે વઢવાણ, દીવ, ઓખામંડળ, પાટગઢ એટલે કે લખપત, ભદ્રાવતી એટલે કે કચ્છ વગેરેનો સમાવેશ થાય છે. ચાલો બાળકો, ફરીથી આપણે જોઈએ તો કે 8મી સદીમાં
ગુર્જર પ્રતિહારોનું રાજ્ય હતું. કોનું રાજ્ય હતું? ગુર્જર પ્રતિહારોનું. અને 8મી સદીની મધ્યમાં ઈસવીસન 756માં, કઈ સાલની અંદર? તો કે ઈસવીસન 756માં સરસ્વતી નદીના કિનારે, બરાબર, કઈ નદીના કિનારે? તો કે સરસ્વતી નદીના કિનારે વનરાજ ચાવડાએ અણહિલવાડ પાટણની સ્થાપના કરી. એના પિતાનું જે ગુમાવેલું રાજ્ય હતું તે રાજ્ય પાછું મેળવ્યું અને તેણે સરસ્વતી નદીના કિનારે નવા નગરની સ્થાપના કરી. અને એ નવા નગરનું નામ તેણે તેના બાળમિત્ર અણહિલ ભરવાડના નામ ઉપરથી રાખ્યું. તો કે એ નવા નગરનું નામ તેણે શું આપ્યું? તો કે અણહિલવાડ પાટણ. તો કે વનરાજ ચાવડાએ નવીન નગર વસાવ્યું અને એ નવીન નગરનું નામ આપ્યું અણહિલવાડ પાટણ. આ બધા શાસકોમાં સોલંકીઓના શાસનકાળને ગુજરાતના રાજપૂત શાસનનો સુવર્ણયુગ ગણવામાં આવે છે. કયા કાળને ગુજરાતનો સુવર્ણકાળ ગણાય છે? તો કે સોલંકીઓના શાસનકાળને ગુજરાતનો સુવર્ણયુગ ગણવામાં આવે છે. આ વંશમાં, બરાબર, એટલે કે કયા વંશની અંદર? તો કે સોલંકી વંશની અંદર કયા કયા શક્તિશાળી શાસકો થઈ ગયા? તો કે મૂળરાજ, ભીમદેવ સોલંકી એટલે કે ભીમદેવ પ્રથમ પણ બોલી શકાય, સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ, ભીમદેવ બીજો, બરાબર, જેવા શક્તિશાળી શાસકો થઈ ગયા. સોલંકી વંશમાં કયા કયા શાસકો થઈ ગયા? તો કે મૂળરાજ સોલંકી, ભીમદેવ સોલંકી, સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ, ભીમદેવ બીજો જેવા શક્તિશાળી શાસકો થઈ ગયા. સોલંકીઓના શાસનમાં ગુજરાત આર્થિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ સમૃદ્ધ હતું. બરાબર, સોલંકીઓનું શાસન જ્યારે હતું ત્યારે ગુજરાતની સમૃદ્ધિ, બરાબર, ખૂબ જ વધી હતી. તો કે આર્થિક રીતે પણ ગુજરાત સમૃદ્ધ હતું અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ પણ ગુજરાત સમૃદ્ધ હતું. જૂનાગઢના શાસક રાખેગાર, બરાબર, ગુજરાતની અંદર આવેલું છે આપણું જૂનાગઢ. તે જૂનાગઢનો શાસક કોણ હતો? તો કે રાખેગાર. બરાબર, એ રાખેગારની દીકરી કોણ હતી? તો કે ઉદયમતી. બરાબર, જૂનાગઢનો શાસક રાખેગાર અને તેની દીકરી હતી ઉદયમતી. એ ઉદયમતીના લગ્ન ભીમદેવ સોલંકી, એટલે કે આપણે જોયું ને અહીંયા ભીમદેવ પ્રથમ, તો કે ભીમદેવ પ્રથમ સાથે તેના લગ્ન થાય છે. અને આ રાણી ઉદયમતીએ પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ વાવ બનાવી હતી. બરાબર, કોણે? તો કે રાણી ઉદયમતીએ પાટણની અંદર વિશ્વ પ્રસિદ્ધ વાવ બનાવી હતી. બરાબર, અને એ રાણીની વાવ તરીકે ઓળખાય છે. એને રાણકી વાવ તરીકે પણ આપણે ઓળખીએ છીએ અથવા રાણીની વાવ તરીકે પણ ઓળખીએ છીએ. રાણી ઉદયમતીએ કઈ વાવ બનાવી હતી? તો કે રાણીની વાવ. રાણી ઉદયમતીના લગ્ન કોની સાથે થયા હતા? તો કે ભીમદેવ સોલંકી સાથે, ભીમદેવ પ્રથમ સાથે. અને રાણીની વાવ ક્યાં આવેલી છે? તો કે પાટણમાં. આ રાણીની વાવને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પણ મળેલો છે. બરાબર, તો કે રાણીની વાવને શાનો દરજ્જો મળેલો છે? તો કે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળેલ છે. આપણે સોલંકી વંશના ભીમદેવ પ્રથમ વિશે જોયું. હવે આપણે સોલંકી વંશના રાજા સિદ્ધરાજ જયસિંહ વિશે શીખીશું. સિદ્ધરાજ જયસિંહ. સિદ્ધરાજ જયસિંહના માતા મીનળ દેવી હતા. બરાબર, સિદ્ધરાજ જયસિંહના માતા કોણ હતા? મીનળ દેવી. તેમને મૈયણ દેવી તરીકે એટલે કે પણ ઓળખવામાં આવે છે. તો કે માતા મીનળ દેવી આદર્શ રાજમાતા હતા. સિદ્ધરાજ જયસિંહના માતાનું નામ મીનળ દેવી હતા. તે આદર્શ રાજમાતા તરીકે પણ ઓળખાતા. તો કે મીનળ દેવી પ્રજાને ન્યાય આપવા માટે અનેક કામો કર્યા હતા. બરાબર, માતા મીનળ દેવીએ પ્રજાને ન્યાય આપવા માટે અનેક કામો કર્યા હતા. તેથી મીનળ દેવીને પ્રજાવત્સલ માતા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો કે સોમનાથનો યાત્રાવેરો બંધ કરાવ્યો હતો. બરાબર બાળકો, અહીં યાત્રાવેરો એટલે કે પહેલેના સમયની અંદર જ્યારે એમ કહેવાય છે
કે સાધુ સંતો મંદિરે જતા તો તેમની પાસે પૈસા લેવામાં આવતા હતા, તો જ તે ભગવાનના દર્શન કરી શકતા. બરાબર. તો મીનળ દેવીએ સોમનાથ મંદિરનો યાત્રાવેરો બંધ કરાવ્યો હતો, તેથી તેના દર્શનો એમ કે કરી શકાય. તે જ રીતે તેમણે ધોળકામાં મલાવ તળાવ, બરાબર બાળકો, કઈ જગ્યાએ કે ધોળકામાં મલાવ તળાવનું બાંધકામ કરાવ્યું હતું. બરાબર. અહીં આપણને કીધું છે કે પ્રજાને ન્યાય આપવા અનેક કામો કર્યા. તેમાં આપણે જોયું કયા કામો કર્યા હતા, તો કે સોમનાથનો યાત્રાવેરો બંધ કરાવ્યો અને ધોળકામાં મલાવ તળાવનું બાંધકામ કરાવ્યું હતું. સિદ્ધરાજ જયસિંહે કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યજી પાસે, બરાબર, સિદ્ધરાજ જયસિંહે કોની પાસે, તો કે કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યજી, તેમની પાસે એક ગ્રંથ લખાવ્યો. તેનું નામ છે સિદ્ધહેમ શબ્દાનુશાસન. બરાબર. સિદ્ધરાજ જયસિંહે કોની પાસે ગ્રંથ લખાવ્યો, તો કે હેમચંદ્રાચાર્યજી પાસે. બરાબર. તો કે હેમચંદ્રાચાર્યજીને બિરુદ આપવામાં આવ્યું હતું કલિકાલ સર્વજ્ઞ. બરાબર. તો કે હેમચંદ્રાચાર્યજીએ ગ્રંથ લખ્યો, એ ગ્રંથનું નામ હતું સિદ્ધહેમ શબ્દાનુશાસન નામનો સમૃદ્ધ ગ્રંથની રચના કરાવી હતી. બરાબર. આ ગ્રંથની રચના કરાવી સિદ્ધહેમ શબ્દાનુશાસન. આ ગ્રંથને એટલું બધું બહુમાન આપવામાં આવ્યું કે એ ગ્રંથની નગરમાં હાથી ઉપર શોભાયાત્રા કાઢી હતી. બરાબર. તો કે આ ગ્રંથને એટલું બધું બહુમાન મળે છે કે એને હાથી ઉપર મૂકીને એ ગ્રંથની શોભાયાત્રા કાઢવામાં આવે છે. અને આ શોભાયાત્રામાં પાટણનો રાજા એટલે કોણ, તો કે સિદ્ધરાજ જયસિંહ. તો કે પાટણનો રાજા સિદ્ધરાજ જયસિંહ અને આમ પ્રજા સાથે ચાલ્યા હતા. આ ગ્રંથને એટલું બધું બહુમાન મળ્યું કે રાજા અને એના કર્તા એટલે કે હેમચંદ્રાચાર્યજી બંને પાટણના રાજમાર્ગો ઉપર એમ કહેવાય છે શોભાયાત્રામાં આમ પ્રજાની સાથે ચાલ્યા હતા. આપણે સોલંકી વંશના ભીમદેવ પ્રથમ સિદ્ધરાજ જયસિંહ વિશે શીખી ગયા. હવે આપણે સોલંકી વંશનો ત્રીજો રાજા કુમારપાળ વિશે જોઈશું. કુમારપાળ પ્રજા કલ્યાણી શાસક હતો. બરાબર. આ કુમારપાળ કેવો હતો, કે પ્રજાના કલ્યાણ કરતો શાસક ગણવામાં આવે છે. તો કે આ કુમારપાળ ઉપર હેમચંદ્રાચાર્યજીનો ઘણો પ્રભાવ હતો. હેમચંદ્રાચાર્યને તેના ઉપર ઘણો પ્રભાવ હતો અને આ હેમચંદ્રાચાર્યની પ્રેરણાથી જ રાજા કુમારપાળે રાજ્યમાંથી, બરાબર, કોની પ્રેરણાથી, તો કે હેમચંદ્રાચાર્યની પ્રેરણાથી, તો કે રાજા કુમારપાળે રાજ્યમાંથી જુગારની રમત, પશુવધ ઉપર પ્રતિબંધ, અહિંસાના પાલન માટે કડક આજ્ઞાઓ કરી હતી. બરાબર બાળકો, અહીં ખ્યાલ આવે છે. તો કે આચાર્ય હેમચંદ્રાચાર્યનો તેના ઉપર ઘણો પ્રભાવ હતો. કોના ઉપર ઘણો પ્રભાવ હતો, તો કે કુમારપાળ ઉપર. બરાબર. તો કે એમની પ્રેરણાથી રાજા કુમારપાળે રાજ્યમાંથી કઈ કઈ વસ્તુઓ પર એમ કહેવાય, તો કે જુગારની રમત બંધ કરાવી હતી, પશુવધ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો, અહિંસાના પાલન માટે કડક આજ્ઞાઓ કરી હતી. હેમચંદ્રાચાર્યજીએ કુમારપાળ ચરિત એટલે કે કુમારપાળનું જીવન ચરિત અંગેનો ગ્રંથ લખ્યો હતો, કુમારપાળ ચરિત. બરાબર. અને એ ગ્રંથના લીધે એમ કહેવાય છે કે રાજાની પ્રતિષ્ઠામાં ખૂબ જ વધારો થયેલો હતો. કે આ ગ્રંથના લીધે એટલે કે કુમારપાળ ચરિત્ર ગ્રંથ લખીને રાજાની પ્રતિષ્ઠામાં વધારો કરેલ છે.